અત્યારે માર્કેટમાં કોથમીર સરસ આવે ને એટલે આપણે કોથમીરનો ઉપયોગ કરી અનેક પ્રકારની ચટણી બનાવતા હોઈએ છીએ, પણ એક વિચાર છે ને આપણને હંમેશા આવતો હોય છે કે રેસ્ટોરન્ટમાં ફ્રાઈડ સાથે મળતી ચટણીનો સ્વાદ અલગ હોય છે, સેન્ડવિચમાં ઉમેરાતી ચટણીનો સ્વાદ પણ અલગ હોય છે, ઇવન ખમણ ઢોકળા અને સેવ ખમણીની ચટણી તો સાવ જુદી હોય છે. બધામાં કોથમીર હોય છે, પણ એવું શું ઉમેરેલું હોય છે જેથી આ બધી ચટણીઓ છે ને આપણે ઘરે નથી બનાવી શકતા. તો કિચન સિરીઝમાં હું શીતલ, અને આજે આપણે કોથમીરનો ઉપયોગ કરી એક નહીં પણ 6 પ્રકારની ચટણી બનાવશું, અને તેમાં એવું શું ઉમેરાય છે એ પણ જાણશું. તો પહેલી આપણે શરૂઆત ઘરમાં જે રેગ્યુલર ચટણી બનાવીએ છીએ ને તેનાથી કરીએ. રેગ્યુલર બધાના ઘરમાં બને ને તે કોથમીરની ચટણી બનાવવા માટે મિક્સરના જારમાં કૂણી દાંડી સહિત જ લીલી કોથમીર 50 ગ્રામ ઉમેરશું. સાથે 2 તીખા લીલા મરચાંના ટુકડા, અડધો ઇંચ આદુના ટુકડા, 8 થી 10 ફુદીનાના પાન, 3 થી 4 લસણની કળી, 3 ટીસ્પૂન જેટલી દાળિયાની દાળ ઉમેરશું. જો દાળિયાની દાળ ના હોય ને તો પલાળેલી ચણાની દાળ પણ ઉમેરી શકાય. સાથે અડધી ટીસ્પૂન મીઠું, 1 ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર ઉમેરશું. અડધી ટીસ્પૂન આમચૂર પાવડર લીધો છે. જો આમચૂર પાવડર ના ઉમેરવો હોય ને તો અડધા લીંબુનો રસ ઉમેરી શકાય છે. સાથે 2 બરફના ટુકડા ઉમેરશું. બરફ ઉમેરવાથી મિક્સરમાં ચટણી પીસીએ ને ત્યારે મિક્સરનો જાર ગરમ થવાના કારણે ચટણીનું ટેમ્પરેચર બેલેન્સ કરે છે અને કોથમીરનો લીલો કલર એવો જ જાળવી રાખે છે. સાથે 1/8 કપ જેટલું પાણી ઉમેરી જારનું ઢાંકણ ઢાંકી દઈશું. ચટણી બનાવતી વખતે મિક્સરના બટનને ડાયરેક્ટ ઓન કરી અને કન્ટિન્યુઅસલી ચાલુ રાખવાના બદલે પહેલાં ડાબી બાજુ બટનને ઓન ઓફ કરી અને થોડું ચલાવીશું, અને ત્યારબાદ બટન રાઈટ સાઈડ ચાલુ કરવાથી જારમાં મિશ્રણ છે ને તે ઓટોમેટિક ઉપર નીચે થઈ જશે અને ચટણી સરસ પીસાઈ પણ જશે. અહીં પીસાયા પછી રેગ્યુલર બધી જ વાનગીમાં વાપરી શકાય ને તેવી કોથમીરની લીલી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. બીજી ચટણી આપણે બનાવશું રેસ્ટોરન્ટ સ્ટાઇલ. રેસ્ટોરન્ટમાં સ્ટાર્ટર સાથે કે ફ્રાઈમ સાથે આપવામાં આવતી ચટણી એટલી ટેસ્ટી હોય છે ને કે એમ થાય કે એકલી આપણી ચટણી જ ખાઈ જઈએ. તો ચાલો આજે આપણે રેસ્ટોરન્ટ સ્ટાઇલ બીજી ચટણી બનાવીએ. રેસ્ટોરન્ટમાં સ્ટાર્ટર સાથે પીરસવામાં આવતી ચટણી બનાવવા માટે મિક્સરના જારમાં કૂણી દાંડી સહિત જ સમારેલી કોથમીર 50 ગ્રામ ઉમેરશું. સાથે 3 થી 4 મીડિયમ તીખા મરચાં ઉમેરશું. અડધો ઇંચ આદુના ટુકડા, 5 કળેલ લસણ, 2 ટીસ્પૂન દાળિયાની દાળ, 1 ટીસ્પૂન ખાંડ, અડધી ટીસ્પૂન મીઠું, અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, 3/4 ટીસ્પૂન ચાટ મસાલા પાવડર, અડધી ટીસ્પૂન સંચળ પાવડર ઉમેરશું. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવીશું. હવે 2 ટીસ્પૂન જેટલું દહીં ઉમેરશું જેથી પાણી ઉમેરવાની જરૂર નહીં રહે. સાથે 2 ટુકડા બરફ પણ ઉમેરશું. હવે ઢાંકણ ઢાંકી ચટણીને પીસી લેવાની છે. પણ રેસ્ટોરન્ટની ચટણીમાં એક ખાસ ટેસ્ટ હોય છે, તે છે ફુદીનાનો. તો આ ચટણી પીસાઈ જાય ને એટલે ફરી જારનું ઢાંકણ ખોલી અને પીસાયેલી ચટણીમાં 15 પાન ફુદીનાના ઉમેરી દઈશું જેથી રેસ્ટોરન્ટ સ્ટાઇલ ચટણીનો ફુદીનાનો ટેસ્ટ છે ને તે ઉભરી અને આવે. હવે ફરી ઢાંકણ ઢાંકી ફુદીના સહિત ચટણીને પીસી લેવાની છે. એકદમ ફ્લેવરફુલ કોથમીરની ચટણી તો બની ગઈ છે, પણ રેસ્ટોરન્ટમાં પીરસાઈને તે ચટણીનો કલર લાઇટ હોય છે. તો તે ઓરિજિનલ લાઇટ કલરની ચટણી બનાવવા માટે અડધો કપ દહીં લઈશું. તેમાં 2 થી 4 ટીસ્પૂન જેટલી આ બનાવેલી ચટણી છે ને તે ઉમેરી દેવાની છે. એકદમ સરસ રીતે હવે મિક્સ પણ કરી દઈશું. બસ રેસ્ટોરન્ટમાં આવી જ રીતે ચટણીમાં દહીં મિક્સ કરી બનાવેલી ચટણી સ્ટાર્ટર સાથે કે પછી ફ્રાઈમ સાથે પીરસાય છે. સેન્ડવિચમાં લગાવવામાં આવતી ચટણી છે ને તેનો એક ટેંગી ટેસ્ટ હોય છે. સાથે તેમાં પાણી પણ અલગ નથી પડતું અને એકસરખી સ્પ્રેડ થાય છે જેથી બ્રેડ પણ પોચી નથી પડતી. તેનું કારણ છે કે તેમાં ઉમેરવામાં આવતું એક ઇન્ગ્રીડિયન્ટ. તો ચાલો આપણે ત્રીજી ચટણી છે ને તે સેન્ડવિચની ચટણી બનાવીએ. મિક્સરના જારમાં કોથમીર 50 ગ્રામ ઉમેરશું. સાથે 4 થી 5 મીડિયમ તીખા મરચાં ઉમેરશું. સેન્ડવિચની ચટણી વધારે તીખી હોય છે માટે 2 તીખી મરચી પણ ઉમેરી દઈએ. સાથે અડધો ઇંચ આદુના ટુકડા, 4 થી 5 લસણની કળી, 2 થી 3 પાલકના પાન, 1 દાંડી મીઠા લીમડાના પાન ઉમેરશું. સાથે ઉમેરશું એક નાની સાઈઝની બ્રેડના ટુકડા. બ્રેડ ઉમેરવાથી આ ચટણીમાં પાણીનો ભાગ છે ને તે બ્રેડ શોષી લેશે જેથી સેન્ડવિચ બનાવવામાં આ ચટણી લગાવીએ ને તો તે બ્રેડમાં ઉપર જ સ્પ્રેડ રહી અને નીચે સુધી અંદર ઉતરી નથી જતી અને જેને કારણે બ્રેડ પોચી પણ નથી પડતી. અને આમ પણ સેન્ડવિચ બનાવવાવાળા પાસે બ્રેડના કટ કરેલી કિનારી હોય છે જેનો ઉપયોગ આ ચટણીમાં તેઓ આ રીતે કરતા હોય છે. સાથે અડધી ટીસ્પૂન સંચળ પાવડર,
અડધી ટીસ્પૂન ચાટ મસાલા પાવડર અથવા તો સેન્ડવિચનો રેડીમેડ મસાલો મળે છે ને તે ઉમેરી શકાય છે. અડધી ટીસ્પૂન શેકેલા જીરાનો પાવડર, અડધી ટીસ્પૂન મીઠું ઉમેરશું. સાથે બીજ કાઢેલ અડધા લીંબુનો રસ પણ ઉમેરી દઈશું. તેની સાથે 1/3 કપ પાણી ઉમેરી ત્યાર પછી ઢાંકણ ઢાંકી અને ચટણી પીસી લેવાની છે. પીસ્યા પછી જુઓ પાણી અલગ થયા વગર એકદમ લચકા જેવી અને બહાર સેન્ડવિચમાં લગાવે છે ને તેવા સ્વાદની ચટણી એકદમ સરસ રીતે ઘરમાં ઇઝીલી બની અને તૈયાર થઈ ગઈ છે. હવે પછીની ચટણી છે ને તે વ્રત અને ઉપવાસમાં વાપરી શકાય તેવી ચટણી છે, એટલે કે દરેક ઇન્ગ્રેડિયન્ટ એવા ઉમેરેલા છે કે જે ફરાળમાં વાપરી શકાય. તો ચોથી ચટણી આપણે એ બનાવીએ. મિક્સરના જારમાં લીલી કોથમીર ઉમેરશું, જે 50 ગ્રામ લીધી છે. સાથે 3 થી 4 તીખા લીલા મરચાંના ટુકડા, અડધો ઇંચ આદુના ટુકડા. પણ જો ઉપવાસ કે ફરાળમાં આદુ ના ખાતા હોય ને તો નહીં ઉમેરવાનું. સાથે 3 ટીસ્પૂન શેકેલા સિંગદાણા, અડધી ટીસ્પૂન સિંધાલું મીઠું, 2 ટીસ્પૂન ખાંડ, 1 ટીસ્પૂન દહીં ઉમેરશું. દહીં ઉમેરવું બિલકુલ ઓપ્શનલ છે. સાથે અડધા લીંબુનો રસ પણ નીચોવી લઈશું. હવે 2 ટુકડા બરફના પણ ઉમેરશું અને 1/4 કપ જેટલું પાણી ઉમેરી ઝાડનું ઢાંકણ ઢાંકી અને બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી જુઓ ઉપવાસ ફરાળમાં ઉપયોગી થાય ને તેવી કોથમીરની લીલી ચટણી બની અને તૈયાર થઈ ગઈ છે. આપણા બધા ગુજરાતીનો મનપસંદ છે ઢોકળા, ખમણ, ઈદડા અને સેવ ખમણી. તો આ બધા સાથે એક ખાસ અલગ પ્રકારની ચટણી બનાવવામાં આવે છે. તો ચાલો એ ચટણી પણ આપણે બનાવીએ. મિક્સરના જારમાં દાંડી સહિત લીલીછમ કોથમીર 50 ગ્રામ ઉમેરશું. સાથે 4 થી 5 તીખા લીલા મરચાં ઉમેરવાના છે. તેની સાથે 1 ઇંચ આદુના ટુકડાના 3 કળી લસણ. જો લસણ ના ખાતા હોય ને તો નહીં ઉમેરવાનું. સાથે ઉમેરશું 1/4 કપ ચોખાના જાડા પૌવા, એટલે કે જેમાંથી આપણે પૌવા બટેટા બનાવીએ છીએ ને તે પૌવા ઉમેરશું. તેની સાથે અડધા લીંબુનો રસ પણ ઉમેરવાનો છે. ત્યાર પછી અડધી ટીસ્પૂન મીઠું, 2 ટીસ્પૂન ખાંડ અને 2 બરફના ટુકડા ઉમેરશું. સાથે 1/4 કપ પાણી ઉમેરી મિક્સરમાં બધું પીસી લેવાનું છે. આ ચટણીમાં ચોખાના પૌવા ઉમેરવાથી પીસ્યા પછી લચકા જેવી બનતી આ કોથમીર મરચાંની ચટણી સેવ ખમણી, ઢોકળા અને ખમણ સાથે ખવાય છે અને ફરસાણવાળાને ત્યાં ફરસાણમાં આ જ ચટણી પીરસાય છે. સૌથી છેલ્લી ચટણી બનાવશું ઈડલી, ઢોસા, ઉત્તપમ સાથે ખાઈ શકાય ને તેવી કોપરાના ઉપયોગથી બનતી પણ સાથે કોથમીર પણ ઉમેરાતી હોય એવી ચટણી. મિક્સરના જારમાં દાંડી સહિત લીલીછમ કોથમીર 50 ગ્રામ ઉમેરશું. સાથે 3 તીખા લીલા મરચાં, અડધો ઇંચ આદુના ટુકડા, 3 ટીસ્પૂન દાળિયાની દાળ ઉમેરશું. જો દાળિયાની દાળ ના હોય ને તો ચણાની દાળને પલાળી અને ઉમેરવાની. સાથે ટેસ્ટ પ્રમાણે તાજા કોપરાના ટુકડા ઉમેરશું. પણ હા, તાજું કોપરું ના હોય ને તો સૂકા કોપરાને પલાળીને અથવા તો સૂકા કોપરાનું ખમણ પણ ઉમેરી શકાય છે. તેની સાથે અડધી ટીસ્પૂન મીઠું અને 2 ટુકડા બરફના ઉમેરી દઈશું. સાથે 1/4 ટીસ્પૂન પાણી ઉમેરી ઝાડનું ઢાંકણ ઢાંકી બધું પીસી લેવાનું છે. પીસ્યા પછી ઇડલી ઢોસા સાથે મળતી કોપરાની ચટણી તો બની ગઈ છે, પણ આ ચટણીમાં એક ખાસ વઘાર કરવામાં આવે છે. તો તેના માટે ગેસની લો ફ્લેમ પર પેનમાં 3 ટીસ્પૂન તેલ ગરમ કરવા ઉમેરશું. ગરમ થતાં તેલમાં 1 ટીસ્પૂન અડદ દાળ, 1 ટીસ્પૂન ચણાની દાળ ઉમેરી સહેજ એવી સાતળવાની છે. સહેજ એવી સાતળતા ચણાની દાળ અને અડદની દાળ લાઇટ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ અને સુગંધ આવવાની શરૂઆત થાય ને એટલે તેમાં અડધી ટીસ્પૂન રાઈના દાણા, મીઠા લીમડાના પાન, સાથે 2 સૂકા લાલ મરચાં, 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરશું. વઘારને થોડો એવો ચલાવી મિક્સ કરી લેવાનો છે. બહુ સરસ સતરાઈ જાય ને એટલે ગરમા ગરમ વઘારને બનાવેલી કોથમીર, મરચાં, કોપરાની ચટણી ઉપર રેડી દઈશું અને ત્યાર પછી વઘારને ચમચી વડે ચટણીમાં મિક્સ કરી દેવાનું છે. ઇડલી, ઢોસા, ઉત્તપમ સાથે ખવાતી ચટણી પણ બની અને તૈયાર છે. તો ફ્રેન્ડ, શિયાળામાં મળતી લીલીછમ કોથમીરનો ઉપયોગ કરી આજે આપણે ટેસ્ટી રેગ્યુલર ટેસ્ટની ચટણી, રેસ્ટોરન્ટ સ્ટાઇલ ટેસ્ટી ચટણી, સેન્ડવિચમાં લગાવવામાં આવતી તીખી ટેંગી ચટણી, ઉપવાસ, વ્રત, ફરાળમાં ખાઈ શકાય ને તેવી ચટણી, સાથે સેવ ખમણી, ઢોકળા, ખમણ સાથે ખાઈ શકાય તેવી ચટણી અને છેલ્લે ઇડલી ઢોસા સાથે ખવાતી કોપરાની એક ચટણી બનાવી. આમ ટોટલ 6 પ્રકારની કોથમીરના ઉપયોગથી આપણે અવનવા ટેસ્ટની ચટણી બનાવી છે.
આ બધી ચટણી ટેસ્ટમાં એકબીજાથી અલગ અને ચડિયાતા સ્વાદની બને છે. તો તમે પણ આ બધી ચટણી એકસાથે નહીં પણ અલગ અલગ તો જરૂરથી બનાવજો. ટેસ્ટમાં અલગતા પણ તમને ચાખીને ઓટોમેટિક ખ્યાલ પણ આવી જશે. અને પછી કોમેન્ટ બોક્સમાં લખી અને જરૂરથી કહેજો કે તમને કઈ ચટણી વધારે પસંદ આવી. સાથે જ રેસીપી જો ખરેખર ઉપયોગી લાગી હોય ને તો લાઇક કરી અને શેર કરજો. અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકન પણ પ્રેસ કરી દેજો. અને સાથે અમારા ફેસબુક પેજને લાઇક કરી અને ફોલો કરજો, જેથી આવી અવનવી અને ઉપયોગી રેસીપીના અપડેટ્સ તમને તુરંત જ મળે. ફરી મળશું ઉપયોગી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો.